હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં। તો મિત્રો, આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ નાયલોન પૌવાનો ચેવડો। એ પણ એકદમ ઓછા તેલમાં અને એકદમ ડ્રાય એવો આ ચેવડો છે। તો વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર જરૂરથી કરજો। નાયલોન પૌવાનો ચેવડો બનાવવા માટે મેં અહીં 200 ગ્રામ જેટલા નાયલોન પૌવા લીધા છે। ત્યારબાદ અડધી વાટકી ટોપરાની કતરણ, 1 વાટકી સિંગદાણા, 1 નાની વાટકી કાજુ, નાની વાટકી દ્રાક્ષ, 10 થી 12 લીમડાના પત્તા અને 3 લીલા તીખા મરચાં। તો હવે સૌથી પહેલા ચેવડો બનાવવા માટે આપણે એક પેનમાં આપણે આ પૌવાને એકદમ ડ્રાય એવા ફ્રાય કરી લેવાના છે। આશરે 5 થી 10 મિનિટ માટે આ પૌવાને ફ્રાય કરવાના છે, જેથી આપણા પૌવા જે છે તે એકદમ સરસ રીતે શેકાઈ જશે અને એકદમ એવા ક્રિસ્પી બની જશે। તો આ રીતે સૌથી પહેલાં આપણે આ પૌવાને ફ્રાય કરી લઈશું। તમે જોઈ શકો છો કે આ રીતના એકદમ કડક થઈ જાય। ત્યારબાદ આ પૌવાને આપણે ઉતારી લઈશું। ત્યારબાદ એક પેનમાં આપણે આશરે 1.5 ચમચા જેટલું તેલ એડ કરીશું। આપણું તેલ ગરમ થાય એટલે તેલમાં સૌથી પહેલાં આપણે સિંગદાણાને ફ્રાય કરી લેવાના છે। તો આપણા સિંગદાણા લાઇટ બ્રાઉન રંગના થાય એટલે આ સિંગદાણાને આપણે એક ડીશમાં કાઢી લેશું। અહીં તમે સિંગદાણાનું પ્રમાણ વધારે પણ લઈ શકો છો, અને જો તમને ચણાની દાળનો ટેસ્ટ ભાવતો હોય તો તમે ચણાની દાળને પણ આ રીતે ફ્રાય કરીને ચેવડામાં એડ કરી શકો છો। તો હવે આપણા સિંગદાણા ફ્રાય થઈ જાય ત્યારબાદ આપણે જે ટોપરાની કતરણ લીધી છે એ ટોપરાની કતરણને આપણે લાઇટ બ્રાઉન રંગની થાય ત્યાં સુધી ફ્રાય કરવાની છે, એટલે 1 થી 1.5 મિનિટ જેટલો સમય લાગે છે। તો આપણી ટોપરાની કતરણ પણ ફ્રાય થઈ જશે। ત્યારબાદ થોડા એવા કાજુ અને દ્રાક્ષ, આ બંનેને આપણે ફ્રાય કરી લઈશું। તો આપણી દ્રાક્ષ એકદમ ફૂલી જાય ત્યાં સુધી તેને ફ્રાય કરીશું। તો આ રીતે કાજુ અને દ્રાક્ષને પણ ફ્રાય કરી લેવાની છે। બદામ ભાવે તો બદામને પણ એડ કરી શકો છો। તો હવે લીલા મરચાં, એને પણ ફ્રાય કરી લઈશું, અને લીમડાને પણ ફ્રાય કરી લઈશું। આ બધી વસ્તુ આપણે બહાર કાઢી લઈશું। ત્યારબાદ હવે આપણે પૌવાનો વઘાર કરીશું। તો આ જ ગરમ તેલમાં આશરે અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું। તેલમાં જ હળદર એડ કરવાથી પૌવામાં હળદરનો ટેસ્ટ પણ આવશે અને પૌવા સાથે મિક્સ થઈ જશે। અને 1 ચમચી જેટલું મીઠું એડ કરીશું। તો આપણું હળદર અને મીઠું એડ કર્યા પછી આ પૌવાને આપણે તેલની સાથે એડ કરી દઈશું અને એકદમ હળવા હાથે હલાવતા રહીશું કે આપણા જે પૌવા છે તે ભૂકો ન થાય। એ રીતે પૌવાને હલાવીશું અને જે પણ બધી વસ્તુ ફ્રાય કરીને રાખી છે એ બધી વસ્તુ અંદરમાં એડ કરી દેશું। અહીં ચણાની દાળ પણ તમે એડ કરી શકો છો જો ટેસ્ટ ભાવતો હોય તો। તો હવે આપણે આ ચેવડામાં ઉપરથી આશરે 2 થી 3 ચમચી જેટલો ખાંડનો પાવડર એડ કરીશું। એ પણ તમારે જે પ્રમાણે ગળ્યું જતું હોય એ પ્રમાણે। હવે તૈયાર છે આપણો નાયલોન પૌવાનો બિલકુલ પણ તેલ ન રહે અને એકદમ ક્રિસ્પી એવો આ ચેવડો બને છે। તો એકવાર જરૂરથી ટ્રાય કરજો આ ચેવડાની રેસીપી, અને તમે જોઈ શકો છો કે કેટલો ક્રિસ્પી બને છે આપણો આ ચેવડો। તો મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર જરૂરથી કરજો। થેન્ક યુ।